એની ઓરિંગ અને ઓઇલ ફિલ્ટર આ બધું સાથે રિપ્લેસ કરે. My name is Krunal Desi and I was a business center not manager in district. આ vehicle મારી પાસે ફર્સ્ટ સર્વિસમાં આવી છે. ફર્સ્ટ સર્વિસ છે ને ટ્રાન્સલેટ છે વર્મની અમારે ટ્રેનિંગ મૂવી પેશન્ટ ફેમિલીમાં ટ્રેસ કરવાનું હતું માટે સાથે અમારી રીતે અને જે પણ તમારા એટલીસ્ટ જે તેનો કોલ વિઝ્યુઅલ છે એના 500 કિલોમીટરની અંદર તમને કંઈક પણ જાતની પ્રોબ્લેમ હોય તો તમે વ્હીકલ્સથી પહેલાં એક્સપેક્ટ કરતા હોય તો મને આ પ્રોબ્લેમ થઈ રહી કે આ રિપેરમાં આ એ બધા જાણવાના સેફટી રીતે જે અમે ફર્સ્ટ સર્વિસ દરમિયાન તમારા સોલ્વ કરી નાખીએ. ફર્સ્ટ સર્વિસમાં ચેનની એપ્લિકેશન એ એટલા માટે રિક્વાયર્ડ છે ત્યાં સિગ્નેટ ચેન છે કોર્નરવાળી તો એના ઉપર તેનાથી એની સેન્સ સ્લેટનેસ અગર નાની મોટી થઈ ગઈ હોય તો એને એ કોર્નર્સને લુબ્રિકેશન કરવાની છે વન કાઇન્ડ ઓફ લિક્વિડ ગ્રીસ. એન્જિન ઓઇલ એટલા માટે રિપ્લેસ થાય છે કે ફર્સ્ટ 100 કિલોમીટર અંદર જો એ બ્લોક કર્યો છે તે પણ નાની એમ્પ્લિટ્યુડ હોય જાય તો ફર્સ્ટની અંદર એ ચેન્જિંગ છે. અને રોયલએનફિલ્ડમાં એક બહુ સારી વસ્તુ એ છે કે તમે એટલીસ્ટ ફર્સ્ટ સર્વિસ એટલે કે મેં 500 કિલોમીટર જ્યારે પહેલી વખત એન્જિન રિપ્લેસ કરો ત્યારબાદ એનો ડ્યુરેશન સીધો 10,000 કિલોમીટરનો તો તમે સીધા 1 વર્ષ પછી આ વ્હીકલનું ઉપર એન્જિન રિપ્લેસ કરવાનું તો એના અનુસંધાનમાં એની સાથે એની બોરિંગ અને ઓઇલ ફિલ્ટર આ બધું સાથે રિપ્લેસ થાય.